નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર સમીર ગામી, ચેસ્ટ ફિઝિશિયન અને ઇન્ટેન્સિવિસ્ટ. આજે આપણે જાણશું નસકોરા શું હોય છે, નસકોરા શું બીમારી હોય છે કે નસકોરા કોઈ સામાન્ય બાબત છે. દરેક માણસ, દરેક મનુષ્ય જીવનમાં ક્યારેક જ્યારે વધારે પડતા થાકી ગયા હોય છે ત્યારે નસકોરા બોલાવતો હોય છે, કે જે એક બહુ જ સામાન્ય બાબત છે. જ્યારે કોઈ વ્યક્તિ, જ્યારે કોઈ પુરુષ કે સ્ત્રી વધારે પડતા નસકોરા બોલાવે, ડેઇલી નસકોરા બોલાવે અને ખૂબ જ મોટા અવાજે નસકોરા બોલાવે, ત્યારે આ બાબત ક્યારેક એક મોટી બીમારીને નોતરતી હોય છે અથવા મોટી બીમારી તરફ નિશાની કરતી હોય છે. આ બીમારીને આપણે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા કહીએ છીએ. સૌથી પહેલાં આપણે જાણશું કે નસકોરા બોલવા પાછળનું કારણ શું છે. જ્યારે આપણે સૂઈ જઈએ છીએ, જ્યારે આપણે નિંદ્રામાં હોઈએ છીએ, ત્યારે આપણા બોડીના બધા મસલ રિલેક્સ થાય છે. આ મસલ રિલેક્સ થવાને કારણે આપણા ગળાના સ્નાયુઓ વધારે રિલેક્સ થાય છે અને આપણો ગળાનો ભાગ સાંકડો બને છે. જેથી જે હવા આપણા નોર્મલ ગળાના ભાગમાંથી પસાર થવી જોઈએ, ફેફસામાંથી, એ હવા નાના માર્ગમાંથી પસાર થાય છે અને એ અવાજ ઉત્પન્ન કરે છે. એને આપણે નસકોરા કહીએ છીએ, કે જે દરેક માણસ સામાન્ય રીતે ક્યારેક બોલાવતો હોય છે. જે વ્યક્તિઓને વધારે પડતા નસકોરા બોલતા હોય છે, જે લોકોનું વજન વધારે હોય છે, આવા દર્દીઓને ગળામાં સ્નાયુની જગ્યાએ ચરબીનું પ્રમાણ વધારે હોય છે, ગળાના સ્નાયુઓ નબળા હોય છે અને એમની શ્વાસનળી વધારે પડતી સંકોચાતી હોય છે. આમને કારણે એનો નસકોરાનો અવાજ ઘણો વધારે હોય છે અને એ ઓલમોસ્ટ ડેઇલી નસકોરા બોલાવતા હોય છે. આવા દર્દીઓને જો વજન એકદમ વધતું જતું હોય, વજન ઘણું વધારે હોય, દિવસે બેઠા બેઠા ઊંઘ આવતી હોય, દિવસે કોઈ કાર્ય કરતી વખતે કોઈ સજાગ પરિસ્થિતિમાં વધારે પડતી ઊંઘ આવતી હોય અને સવાર ઉઠીને ફરીથી સૂઈ જવાનું મન થતું હોય, રાત્રે યુરિન કરવા વારંવાર ઉઠવું પડતું હોય, તો આ બધા લક્ષણો છે સ્લીપ એપનિયા બીમારીના, ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા. આ બીમારીના લક્ષણો મેઇન 3 જે આપણે જાણ્યા: વજન વધારે પડતું હોવું, નસકોરા બહુ ભારે અવાજમાં અને ઓલમોસ્ટ ડેઇલી બોલવા, દિવસે વધારે પડતી ઊંઘ આવી. વધારે પડતી એટલા માટે કે ધારો કે આપણે કોઈ વ્યક્તિ છાપું વાંચે છે, કોઈ ન્યૂઝપેપર વાંચે છે, કોઈ મિટિંગમાં બેઠા છે, કોઈ ડ્રાઈવ કરે છે ગાડી અલોન, અને આવી પરિસ્થિતિમાં પણ જો એમને ઊંઘનો અહેસાસ થાય તો એવા દર્દીઓને સ્લીપ એપનિયા બીમારી હોઈ શકે છે. આ બીમારીનું નિદાન કરવા માટે અમે સ્લીપ સ્ટડી કરીએ, કે જેમાં અમે દર્દીને અમારી ક્લિનિકમાં સ્લીપ સેન્ટરમાં સુવડાવીએ છીએ, આખી રાતનું રેકોર્ડિંગ કરીએ છીએ. એમનું બ્રેઇન કેટલી વાર સજાગ અવસ્થામાં છે, કેટલી વાર નિંદ્રા અવસ્થામાં છે, બ્રેઇનને ઓક્સિજન કેટલો ઓછો મળે છે, દર્દી કયા પડખે સૂવે ત્યારે ઓક્સિજન ઓછો મળે છે, નસકોરા કેટલા પ્રમાણમાં બોલે છે. જ્યારે નસકોરા બોલતા હોય ત્યારે આપણા શરીરમાં ઓક્સિજનની માત્રા ઘટતી જાય છે. બ્રેઇન અમુક હદ કરતાં જ્યારે ઓક્સિજનની માત્રા ઘટે ત્યારે નિંદ્રા અવસ્થામાંથી સેમી કોન્શિયસ એટલે કે અર્ધ સજાગતા અવસ્થામાં આવે છે અને શ્વાસનળી ઓપન કરી દે છે, શ્વાસનળીને ફરીથી નોર્મલ સ્ટેજમાં લઈ આવે છે. આવી રીતે આખી રાત બ્રેઇનને સજાગ અવસ્થામાંથી નિંદ્રા અવસ્થા, નિંદ્રા અવસ્થામાંથી અર્ધ સજાગ અવસ્થામાં વારંવાર ચેન્જ થવું પડતું હોય છે, જેથી બ્રેઇન થાકેલું રહે છે અને નેક્સ્ટ ડે વધારે ઊંઘ આવે છે. જે રીતે બ્રેઇનને વધારે ઓક્સિજન ઓછો મળે છે, એ જ પ્રમાણે શરીરના બીજા મહત્ત્વના અંગો જેમ કે લીવર, કિડની, ફેફસા, હાર્ટ, આ બધાને ઓક્સિજન ઓછો મળે છે અને આવા દર્દીઓને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હાર્ટ એટેક, પેરાલિસિસ અને થાઇરોઇડ અને ઊંઘમાં સડન ડેથ એટલે કે ઊંઘમાં જ મૃત્યુ થવું, આવા લક્ષણો 15થી 16% વધારે નોર્મલ પોપ્યુલેશનના કમ્પેરિઝનમાં જોવા મળે છે. જો કોઈ વ્યક્તિને નસકોરા વધારે હોય, વજન વધારે હોય અને દિવસે વધારે ઊંઘ આવતી હોય તો એમને સ્લીપ સ્ટડી કરાવવી જ હોય છે. આ એક ઓવરનાઇટ સ્ટડી છે કે રાત્રે પેશન્ટને સૂવાનું હોય છે સ્લીપ સેન્ટરમાં અને ઓવરનાઇટ ઓક્સિજન અને નસકોરાનું રેકોર્ડિંગ કરતા હોય છે. આ બીમારી સંપૂર્ણપણે કાબૂમાં આવી શકે એવી બીમારી છે. આ બીમારીના મેઇન 2 ટ્રીટમેન્ટ ઓપ્શન્સ છે આપણી પાસે. જે લોકોને બીમારી ફર્સ્ટ સ્ટેજમાં હોય છે એ લોકો માટે સર્જરી ઓપ્શન હોય છે. ENT સર્જન, કાનના ગળાના ડૉક્ટર એક સર્જરી કરે છે, આપનો શ્વસનનો માર્ગ જે નોર્મલ અટકાતો હોય છે એને નોર્મલ સાઇઝમાં લાવે છે, જેથી નસકોરા બોલાવતી વખતે કે રાત્રે સૂતી વખતે માર્ગ વધારે સંકોચાતો નથી અને શરીરમાં ઓક્સિજન જળવાઈ રહે છે. સેકન્ડ ટ્રીટમેન્ટને CPAP ટ્રીટમેન્ટ કહે છે, કન્ટિન્યુઅસ પોઝિટિવ એરવે પ્રેશર. એ દરેક દર્દીને રાત્રે એક ઓક્સિજનનું મશીન આવે છે, નેઝલ માસ્ક આવે છે કે જે નાક પર લગાવીને સૂવાનું હોય છે અને દર્દી એને રાત્રે ઓક્સિજન પૂરતો જળવાઈ રહે છે. તો નસકોરા એ એક મોટી બીમારીના લક્ષણો અમુક પેશન્ટમાં હોઈ શકે. જો આપને નસકોરાની સાથે વજન વધારે હોય, મેદસ્વીતા હોય, દિવસે વધારે પડતી ઊંઘ આવતી હોય, વારંવાર ઊંઘમાં જતા હોય દર્દીઓ,
આવા દર્દીઓને સ્લીપ સ્ટડી કરાવવી જરૂરી છે અને સ્લીપ સ્ટડી કરી ટ્રીટમેન્ટ કરીએ તો આવા દર્દીઓને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હાર્ટ એટેક, પેરાલિસિસ અને થાઇરોઇડ આવા રોગોથી બચાવી શકાય છે. ધન્યવાદ.